જગન બોલાવે મગન આવી જા વીરા મારા હાલો અરે ભાઈ હા ભાઈ આપણે બે ભાઈઓને ગેડી દડે રમવાનું હા ભાઈ બરોબર વીરા હા કોઈ આવે તો રમાડવાના નથી હા બરોબર ગામથી રાજાના છોકરા હલાવતા હોય એવું લાગે અરે ગોળ ભાઈ હા તમે બંને ભાઈ શેની રમત રમી ગયા? હજી કઈ ચાલુ જ નથી કર્યું. તમે હું ઘઉંના ખેસરમાંથી હલાવો આ બધી કેમ આમ ક્યાંથી ઘેરેથી જાવો ઘરેથી ને જ આવતો હોય ને. તો વાંધો નહીં તમે શું આવ્યા અહીંયા તમે બંને ભાઈ શેની રમત રમવા? અમે ક્યાં કઈ રમી ઊભા હઈ હજી ચાલુ જ નથી કર્યું. અરે ગોળભાઈ હા ચાલો સાથે મળી ગેડી દડાની રમત રમી. તો અમારી શરત માનવી પડે બોલો ગોળભાઈ. સોનાનો દડો રૂપાની ગેડીઓ સોના દડો રૂપા ગેડીયો. ગમે એની કીધે દડો જાય ભેરવભૂમિમાં તો રામદેવભાઈ તમારે લેવા જવાનો ભલે ગોળભાઈ શરત મને મંજૂર છે. આપો જમણા હાથનું વસન લ્યો ગોળભાઈ ભેરવ ભૂમિમાં જાહે તો રામદેવ પોતે દડો લેવા જાહે. હલ આજ ખંભે રે કમાડા આજ કેડી રે
અરે ગૌરભાઈ ગેડી દડાની રમત પૂરી થઈ, અમે બંને હવે ઘરે જાય છીએ હવે. દડો કોને કીધે ગયો? અરે ગૌરભાઈ દડો મારી કીધે ગયો છે. લેવા કોણ જાહે? અરે ગૌરભાઈ ઘરે મારા માતા અને પિતા રાહ જોવે છે. મા બાપ વાટ જોવે એમ કીએ તો અમે ક્યાંથી આવે? અનાથ આશ્રમ માંથી આવી? અરે નહીં ગૌરભાઈ ઘરે માતા પિતા વાઈટું જોવે. તો દડો લેવા કોણ જાહે? ભલે ગૌરભાઈ તમે ને મારા મોટા વિરમ બદેવ પોકરણગઢના પાસે રાહ જોજો, દડો લઈને હું હમણાં પાછો આવું છું. ભલે. અઘોર જંગલની અંદર મારી ડેગડી ભરવા જાઉં છું અને રસ્તાની અંદર કોઈ સોનાનો દડો પીડ્યો છે, તો સાલ લઈ અને મારી મઢુલીએ સહેલો જાઉં. ઓહો ચાલતા ચાલતા હું ભેરવ ભૂમિમાં આવી ગયો. તો સામે ચાલ મઢુલી દેખાય છે ત્યાં જઈને તપાસ કરું. અરે બાવાજી મારો સોનાનો દડો અહીંયા આવ્યો છે. અરે બાળક, આ કોઈ તારો સોનાનો દડો નથી આવ્યો. જે રસ્તે આવ્યો હોય એ રસ્તે પાછો ચાલતો થઈ જા, કારણ કે આ ભેરવ ભૂમિ છે. જો મારો ભેરવો આવશે ને તો તને મારી નાખશે. અરે નહીં નહીં બાવાજી, અમે અને અમારા ગોળ ભાઈ ગેડી દડે રમતા રમતા મારો સોનાનો દડો અહીંયા જ આવ્યો છે. અરે બાળક, મેં તને કીધું ને કે અહીંયા કોઈ તારો સોનાનો દડો નથી આવ્યો. જે રસ્તે આવ્યો રસ્તે પાછો ચાલતો થઈ જા. જો મારો ભેરવો આવશે તો તને મારી નાખશે, તો મને બાળ હત્યા લાગશે. હે તારે કેવું જે હોય તે કહી દે ને, હે બાવા કહી દે ને બાવા, મારો દડુલો મને દઈ દે. અરે મારે હજે તને કહું છું કે તું જે રસ્તે આવ્યો રસ્તે પાછો ચાલતો થઈ જા, કારણ કે ભેરવ ભૂમિ છે. જો તને મારી નાખશે તો મને બાળ હત્યા લાગશે. ગાયો નાનો વાળ મારી વાટું જુએ છે, ગેડી દડાની મારી રમતું રૂકે છે, રમતું રૂકે છે. હે બાવા મારો દડુલો મને દઈ દે ને, હે બાવા દઈ દે ને બાવા, મારો દડુલો મને દઈ દે. અરે બાળક, હજે તને કહું છું કે તું હજુ પાછો ચાલતો થઈ જા. તને ખબર નથી કે આ ભેરવ ભૂમિ છે. જો મારો ભેરવો આવશે ને તો તને મારી નાખશે, તો મને બાળ હત્યા લાગશે. આયવો દડુલો લેવા લઈને હું લાવું છું, કાકો હું ભેરવાના હાથે હણાવું છું, હાથે હણાવું છું. હે બાવા મારો દડુલો મને દઈ દે ને, હે બાવા દઈ દે ને બાવા, મારો દડુલો મને દઈ દે ને. અરે બાળક, તને ખબર નથી કે ધરતી ગુજે છે મારા ભેરવના ભારથી. હજે તને કહું છું કે રસ્તાએ બધો રસ્તો ચાલતો થઈ જા. તો મારો ભેરવો આવશે તો તને મારી નાખશે. ધ્રુજે બોલે ને ભૂમિ ભૈરવના વાલથી, પલ્લમાં પછાડું એને ગેડીના મારથી, ગેડીના મારથી. આજે રમાનું રૂપ તું જોઈ લે ને બાવા, જોઈ લે ને બાવા, મારો દડુલો મને દઈ દે. તાકાત નથી તારી. હજે તને કહું છું કે રસ્તાએ બધો ચાલતો થઈ જા. તને ખબર નથી કે બાર ગામની ભૂમિ પર મારા ભેરવો આજે રમનો હકમાંથી બેઠો છે. હજે તને કહું છું કે જે રસ્તે આવતો પાછો ચાલતો થઈ જા. માતા મીનડવ મારી વાટું જુએ છે, વીરા વિરમ જવાના બહુ બહુ રૂવે છે, બહુ બહુ રૂવે છે. ઓ મારો દડુલો મને દઈ દે ને બાવા, દઈ દે ને
તને ખબર નથી કે મારો ભેરો કોઈ મામૂલી રાક્ષસ છે નહીં. અને બાર ગામની ભૂમિ પર એના નામનો હક બાંધી બેઠો છે. આજે તને કહું છું કે રસ્તે પાછો ચાલતો થઈ જા. આહા, હાથીનો બાળક કામ નહીં માને તો સાલ એનો સોનાનો દડો દઈ અને એનાથી એને રવાના કરું. લે બાળક, આ તારો સોનાનો દડો. જે રસ્તે આવ્યો રસ્તે પાછો ચાલતો થઈ જા. જો મારો ભેરવો આવશે ને તો તને મારી નાખશે. અરે બાવાજી, જે રસ્તે આવ્યો એ હું જતો તો રહીશ, પણ સામે કદાચ તમારો ભેરવો મળશે તો મને મારી નાખશે. એ બાળ હત્યાનો બાપ આપને લાગશે, માટે આજની રાત તમારી મઢુલીમાં રાખો. ઠીક છે બાળક, તો સપાઈ જા મારી મઢુલી અંદર. પણ જોજે ભેરવો આવે ને તો હલતો નહીં. હાલો